हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज हूँ तमारा बधाना माटे रिफ्रेशिंग समर रेसिपी लईने आवी छुं। गर्मीनी मौसम माटे एकदम परफेक्ट है, जे छे मैंगो मोइतो। तो चलो मारी साथे आपणे बनावीए मैंगो स्पेशल रेसिपी। रेसिपी स्टार्ट करिया पहेला जो तमने मारी रेसिपी गमती होय अने हजू सुधी चेनल ने सब्सक्राइब न करी होय तो प्लीज सब्सक्राइब करजो અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા મિક્સર જારમાં મેંગો પ્યુરી બનાવવા માટે 1 કપ બારીક સમારેલી કેરી લઈશું। તેમાં 1 કપ પાણી ઉમેરીને પ્યુરી બનાવી લઈશું। बस આવી थिकनेस वाली प्यूरी तैयार करवानी छे। तेने આપણે एक ग्लासમાં ट्रांसफर કરી લેશું અને તેને સાઈડ પર રાખી દઈશું। હવે લીંબુના 5 ટુકડાને ખાયણી દસ્તાથી થોડા ક્રશ કરીશું એટલે રસ તેનો અલગ થઈ જશે। સાથે થોડા ફ્રેશ પુદીનાના પાન પણ લઈશું, તેને પણ લીંબુની સાથે ક્રશ કરીશું। બસ આ રીતના થોડા જ ક્રશ કરવાના છે। તેમાં ઉમેરીશું 3 ચમચી એક્સ્ટ્રા લીંબુનો રસ। ખૂબ જ સરસ ટેસ્ટ આવશે। તેને પણ સારી રીતના મિક્સ કરી દઈએ। મિક્સ થઈ જાય એટલે તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ। 1 સર્વિંગ ગ્લાસ લઈશું, તેમાં આપણે લીંબુ અને પુદીનાના પાનને વાટીને તૈયાર કર્યા છે તેને સર્વિંગ ગ્લાસમાં લઈશું। તેમાં 1 ચમચી કેરીના એકદમ નાના કટકા લઈશું એટલે મોઈતોમાં મેંગોનો ટેસ્ટ ડબલ થઈ જશે। 3-4 આઈસના ટુકડા લઈશું, બિલકુલ ઓપ્શનલ છે। આઈસના ટુકડા ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો। હવે તેમાં આપણે મેંગોની પ્યુરી બનાવી છે તે 6 ચમચી લઈશું। 2 ચમચી મધ લઈશું। મધની જગ્યાએ તમારે ખાંડ ઉમેરવી હોય તો ખાંડ પણ ઉમેરી શકો છો, અથવા તમારી કેરી મીઠી હોય તો કંઈ પણ મીઠાશ ના ઉમેરવી હોય તો પણ ચાલે। સારી રીતના મિક્સ કરી લઈએ। હજી આપણે તેમાં 3-4 પુદીનાના પાન, 1 લીંબુની સ્લાઇસ રાખીશું। પછી તેમાં સોડા ઉમેરીશું। તમે ગમે તે સોડાનો ઉપયોગ કરી શકો છો, પણ બાળકો માટે બનાવો તો પ્લેન સોડાનો ઉપયોગ કરવો। ફરી સોડા ઉમેરીશું। તેને લીંબુની સ્લાઇસ અને પુદીનાના પાનથી ગાર્નિશ કરીશું। તો તૈયાર છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મેંગો મોઈતો। અત્યારે કેરીની ફૂલ સિઝન છે તો તમે તમારા બાળકો અને તમારા માટે જરૂર એક વખત ટ્રાય કરજો। સારું ખાઓ, ખુશ રહો। આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર। મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। જય શ્રી કૃષ્ણ।